હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ નાના મોટા સૌને ભાવે એવી ચોકોબાર। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ ચોકોબાર। તો મિત્રો, ચોકોબાર બનાવવા માટે મેં એક આ પેન લીધેલી છે। એમાં થોડું પાણી નાખી અને આવી રીતે ફેરવી લેવાનું છે, જેથી દૂધ આમાં ચોંટે નહીં। અને આ મેં અડધો લીટર દૂધ લીધેલું છે, એને એમાં જવા દઈશું। હવે આપણે ગેસને ચાલુ કરીશું અને આપણે આ દૂધમાં એક ઉફાણો આવવા દેશું। મિત્રો, તમે બજારેથી જ્યારે ચોકોબાર લઈને ખાતા હોય તો તમને ખૂબ ભાવતી હશે, તો તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો। આવી રીતે ચોકોબારની આ બધાને ભાવશે અને આપણી ઘરે ખૂબ બજેટમાં પણ બની જાય છે એવી સરસ આમાંથી ચોકોબાર બનશે આવી રીતે બનાવશો એટલે। તો હવે આપણે આ દૂધમાં ઉફાણો આવવા દેશું। તો મિત્રો, આવી રીતે આપણું દૂધ ઉકળી ગયું છે, એક ઉફાણો પણ આવી ગયો છે। હવે આપણે 6-7 ચમચી જેટલી ખાંડ નાખીશું। આટલી ખાંડ બરાબર છે આટલા દૂધમાં। અને વધારે આપણે મીઠી ચોકોબાર થોડીક ખાતા હોય તો થોડીક ખાંડનું પ્રમાણ વધારી દેવાનું। તો હવે આપણે આને આવી રીતે ખાંડને સરસ એમાં મિક્સ થવા દઈશું। તો મિત્રો, હવે આપણે લો ફ્લેમ કરી નાખીશું। અને મિત્રો, હવે મેં આ ઠંડુ દૂધ લીધેલું છે અડધા કપ જેટલું। તો હવે આપણે આમાં આ 2 ચમચી જેટલો કોર્નફ્લોર જવા દેશું। ઠંડા દૂધમાં કોર્નફ્લોર નાખવાનો છે અને આ 2 ચમચી જેટલો મિલ્ક પાવડર નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું। મિલ્ક પાવડર પણ તમને કરિયાણાવાળાની દુકાને આસાનીથી મળી જશે। 10 રૂપિયાના પાઉચમાં પણ તમને મળી જશે। આવી રીતે સરસ બધું મિક્સ કરી દેવાનું છે। હવે આને આપણે મિક્સ કરી લઈશું। તો મિત્રો, આવી રીતે મેં સરસ મિક્સ કરી લીધેલું છે અને હવે આપણે આ દૂધમાં જવા દઈશું। દૂધમાં નાખતું જવાનું અને આવી રીતે મિક્સ કરતું જવાનું છે। તો આવી રીતે આપણે થોડું થોડું જવા દઈશું ને મીડિયમ ફ્લેમ કરી નાખીશું। મિક્સ કરતું જવાનું, આવી રીતે ચલાવવાનું છે અને આપણે બધું દૂધ આવી રીતે થોડું થોડું થઈ અને જવા દેવાનું છે બધું। હવે આપણે આને ચલાવવાનું છે આવી રીતે। કોર્નફ્લોર નાખેલો છે પછી આપણે કન્ટિન્યુ ચલાવવાનું છે, નહીં તો નીચે બેસી જશે। તો હવે આપણે આને આવી રીતે ચલાવીશું। આપણું દૂધ ધીમે ધીમે ઘટ થવા માંડશે। તો હવે આવી રીતે ચલાવીશું। તો મિત્રો, આવી રીતે સરસ આપણું દૂધ થીક થઈ ગયું છે, વધારે ઘટ થઈ ગયું છે। આટલું આપણે થીક કરવાનું છે। આટલું ઘટ થઈ જાય એટલે આપણે હવે ગેસને બંધ કરી દેવાનું। હજી આપણે ઠંડુ થશે તો વધારે આ ઘટ થઈ જશે। તો હવે આપણે આ ગેસને બંધ કરી દેશું અને આગળની પ્રોસેસ કરીશું। તો મિત્રો, આપણે આ ચોકોબારમાં કવર કરવા માટે મેં આ રો ચોકલેટ લીધેલી છે। આ આપણે એકદમ સસ્તી બજારમાં મળી જાય છે, 100 રૂપિયાના પેકિંગમાં મળી જાય છે। એમાંથી મેં આ એટલી ચોકલેટ કાઢી લીધેલી છે। હવે આપણે આના કટિંગ કરી લેશું નાના નાના। પછી આપણે આને ગરમ કરવાનું છે, આવી રીતે આના ટુકડા કરી લેશું। તો મિત્રો, હવે આપણે આ ચોકલેટના નાના ટુકડા કરી લીધેલા છે। આને હવે આપણે પીગાળવાની છે। તો એના માટે મેં એક આ સ્ટીલની તપેલી લીધેલી છે, એમાં પાણી ગરમ થાય છે। એમાં આવી રીતે આપણે બાઉલ રાખી દેવાનું છે। આ કાચનો વાટકો મેં લીધેલો છે। આની જગ્યાએ તમે કાચનો વાટકો ન હોય તો સ્ટીલનો વાટકો પણ લઈ શકો છો। પછી આવી રીતે કરીશું એટલે એકદમ સરસ આપણી આ ચોકલેટ ઓગળવા માંડશે। આવી રીતે આપણે આને ઓગાળવાની છે। મિત્રો, આવી રીતે સરસ પીગળી ગઈ છે આપણે એકદમ સરસ ચોકલેટ। આવી રીતે 1 મિનિટ થશે એટલે સરસ પીગળી જશે। પણ આપણે તપેલી જે લઈએ એ ઊંડી લેવાની છે અને એમાં
આપણે પાણી ઉપર ન આવી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આવી રીતે આપણે આ બાઉલને નીચે લઈ લેશું, ગેસને બંધ કરી દેશું. તો મિત્રો આવી રીતે નીચે લઈ લીધેલું છે અને આ મેં પેપર કપ લીધેલા છે અને આને આપણે થોડા આવી રીતે કટ કરી લેવાના છે, એટલે આપણે જ્યારે આપણું ચોકોબાર કાઢીએ ત્યારે એકદમ આસાનીથી કપાઈ જાય ઉપરનું. હવે આપણે આમાં કોટ કરવાનું છે. પહેલાં આપણે 1 ચમચી જેટલું આમાં જવા દેવાનું છે અને વધારે નીચે તળિયામાં વધારે ના હોઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે આ કપમાં ચોકલેટને, જે પીગાળેલી ચોકલેટ છે એને કોટ કરી લેવાનું છે. આવી રીતે નાખી અને આવી રીતે ફેરવવાનું છે, જેથી સરસ બધે એક સરખું કોટ થઈ જાય. તળિયામાં વધારે ના બેસી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આપણે બધે એક સરખું લગાવી લેવાનું છે. એની કિનારી પણ રહેવી ન જોઈએ, બધે લાગી જવું જોઈએ. આવી રીતે કરશો એટલે એકદમ સરસ બધે લાગી જશે. તો મિત્રો આવી રીતે આપણે બધે લગાવી લીધેલું છે. હવે આવી રીતે બધા કપ તૈયાર કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં બધા સરસ કોટ કરી લીધેલા છે, જે આપણે ચોકલેટ સિરપથી બધું સરસ થઈ ગયું છે. અને મેં આને કોટ કરી અને સીધા ફ્રીઝરમાં મૂકી દીધેલા હતા, એટલે સરસ આવી રીતે જામી જાય. તો હવે આપણે આને એક સાઈડ ઉપર રાખી દઈશું. તો મિત્રો આપણે આ ચોકોબારનું જે દૂધ આપણે બનાવેલું છે કુલ્ફીનું, એ પણ મેં ઠંડુ થવા મૂકેલું હતું અને એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને એક મિક્સરના બાઉલમાં લઈ લેશું. તો મિત્રો આ મેં બાઉલમાં આ દૂધને લઈ લીધેલું છે અને હવે એમાં આપણે 2 ચમચી જેટલી દૂધની ફ્રેશ મલાઈ લીધેલી છે, એને પણ એમાં જવા દેશું. આપણે ક્રીમી ચોકોબાર બનાવવા માટે આપણે આવી રીતે મલાઈ નાખવાની છે. મલાઈ ન હોય તો ક્રીમ પણ ચાલે, જે બજારમાં આસાનીથી મળી જાય છે, એને પણ એમાં જવા દેશું. અને મિત્ર આ વેનીલા એસન્સ છે. આપણે વધારે આપણું એસન્સ સ્ટ્રોંગ હોય તો આપણે 3-4 ટીપા નાખવાના, નહીતર આપણે થોડું નાની અડધી ચમચી જેટલું નાખવાનું છે. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી લેશું. આને ચાલુ બંધ કરી અને કરવાનું છે. તો મિત્ર આ કપ જે ચોકલેટથી તૈયાર કરેલા છે એમાં આપણે હવે આ જવા દેશું અને આવી રીતે કપ બધા તૈયાર કરી લેશું. આખા ભરવાના છે આપણે. આવી રીતે બધા કપ તૈયાર કરી લેશું. તો મિત્રો આવી રીતે કપ બધા ભરી લીધેલા છે અને હવે આપણે આવી રીતે ફોઇલથી પેક કરી લેવાના છે. આ ફોઇલ ના હોય તો કોઈ પણ પ્લાસ્ટિક પણ ચાલે અને એમાં તમારે રબર નાખી દેવાનું, એટલે પેક થઈ જશે. અને આમાં આપણે એક ચપ્પાથી આમ થોડું કરી લેવાનું છે અને પછી એમાં સ્ટીકને જવા દેશું. હવે આવી રીતે બધા આપણે કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં બધી સ્ટીકને રાખી દીધેલી છે અને હવે મિત્રો આપણે આને આખી રાત માટે ફ્રીઝરમાં રાખી દેશું. મિત્રો આવી રીતે આપણે આખી રાત માટે કુલ્ફી ફ્રીઝરમાં મૂકેલી હતી. હવે આપણે આને ખોલી લેશું. આવી રીતે કાગળ દૂર કરી દેશું અને આપણે જે અહીં કટ કરેલું હતું એમાં આપણે કાતરથી થોડું વધારે કટ કરી નાખીશું, એટલે આસાનીથી કુલ્ફી આપણી નીકળી જશે. સરસ એકદમ મસ્ત આપણી ચોકોબાર તૈયાર થઈ જશે. હળવેથી આપણે કાઢવાની છે અને મિત્રો આમાં આપણે જ્યારે આ કાગળ કાઢીએ ત્યારે એકદમ સ્પીડ રાખવાની છે, નહીંતર ચોકલેટ ઓગળવા માંડશે.
તો આવી રીતે આપણે કાઢી લીધેલી છે. એકદમ આસાનીથી નીકળી જશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ આપણી ચોકોબાર તૈયાર થઈ ગઈ છે. આવી રીતે મિત્રો આપણે બધી ચોકોબારને કાઢી લેશું. મિત્રો આવી રીતે મેં બધી ચોકોબારને કાઢી લીધેલી છે. મિત્રો આમાં સ્પીડ રાખવાની એક ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો આ કેવી લાગી આજે આ ચોકોબારની કુલ્ફી તમને એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.